આજે આપણે બનાવીશું નવા સ્વાદમાં સુરતનો ઓરિજિનલ ફેમસ સુરતી લોચો। ખાસ તમારા માટે દુકાન પરથી રેસીપી જાણીને લાવી છું, તો વિડીયોને એન્ડ સુધી જોજો। બાળકોથી લઈ મોટા બધાને ભાવશે અને તમે સાંજે કે સવારના સમયે ચા નાસ્તા સાથે આ નાસ્તામાં લોચો બનાવી શકશો। આ લોચો એકદમ ટેસ્ટી એવો બને છે અને બધાને ખૂબ જ ભાવે છે। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। આ લોચો પરફેક્ટ માપ સાથેનો બનાવવા માટે આ રેસીપીને જરૂરથી ફોલો કરજો। તો સૌથી પહેલાં અહીં 150 ગ્રામ અને કપના માપ પ્રમાણે 1 કપ ચણાની દાળ લઈ લઈશું। તેને એકવાર ધોઈ લઈશું અને ઉપર સુધી પાણી ભરી 4 થી 5 કલાક માટે પલાળી દઈશું। સાથે પોણો કપ અડદની ફોતરા વગરની દાળ લઈ પલાળી દઈશું। આ રેસીપીના માપથી 3 થી 4 વ્યક્તિ માટે લોચો બનશે। દાળને પલાળતા લગભગ 5 કલાક જેવું થઈ ગયું છે। સારી રીતે દાળ પલળી ગઈ છે। હવે તેમાંથી પાણી નિતારી લઈશું। હવે ચણાની દાળમાં અડદની દાળ ઉમેરી દઈશું અને 10 મિનિટ માટે ચોખાના પૌવાને પલાળી રાખી મૂકીશું અને ત્યારબાદ તેને પણ આપણે ચણાની દાળમાં ઉમેરી દઈશું। આ ઉપરાંત 3 થી 4 લીલા તીખા મરચાં ઉમેરીશું અને લાસ્ટમાં 2 કપ પાણી ઉમેરી મિક્સર જારમાં આ મિક્સરને પીસી લઈશું। અત્યારે આપણે વધુ પાણી ઉમેરવાનું નથી। હવે તે મિક્સચરને 7 થી 8 કલાક કે પછી ઓવરનાઇટ આથો આવવા માટે રાખી મૂકીશું, જેથી સારો એવો આથો આવી જશે અને લોચો એકદમ નરમ બનશે અને પરફેક્ટ માપ સાથેનો પરફેક્ટ ટેક્સચર સાથે। મિક્સચરમાં આથો આવી ગયો છે અને મિક્સચર ફૂલીને ડબલ થઈ ગયું છે। તેમાં એર બબલ પણ જોવા મળે છે। હવે આ મિક્સચરને પરફેક્ટ બનાવવા માટે તેમાં 2 ચમચી દહીં ઉમેરીશું અને સાથે 1 ટીસ્પૂન લસણની પેસ્ટ ઉમેરી લઈશું। લસણ ઓપ્શનલ છે। ત્યારબાદ 1 ચમચી હળદર પાવડર ઉમેરીશું। તમે લસણ ના ખાતા હોય તો ન ઉમેરવું। ત્યારબાદ 1 ટીસ્પૂન મીઠું ઉમેરી લઈશું અને મિક્સચરને સારી રીતે આપણે હલાવી લઈશું, જેથી સારી રીતે બધું જ એમાં મિક્સ થઈ જાય। સારી રીતે હલાવ્યા બાદ મિક્સચરને આ રીતે એક જ દિશામાં આપણે 5 મિનિટ માટે હલાવીશું। ત્યારબાદ લાસ્ટમાં 1 ટીસ્પૂન ઈનો ઉમેરીશું। તમે ઈનોના બદલે ખાવાનો સોડા ઉમેરી શકો છો, પરંતુ ખાવાના સોડાના લીધે ક્યારેક લોચા રતાશ પડતા રંગનો બને છે, જેથી ઈનો છે એ ઉમેરવો ખાવાના સોડાને બદલે। તમે ઈનો ઉમેર્યા બાદ જુઓ છો મિક્સચર આપણું એકદમ ફ્લફી બની ગયું છે। તો ઈનો ઉમેર્યા બાદ તરત જ આપણે કૂક થવા મૂકીશું। સ્ટીમરને આપણે અગાઉથી ગરમ થવા માટે અંદર જે પ્લેટમાં લોચોનું બેટર ઉમેરવાનું છે તે પ્લેટને અંદર જ રાખી અને સ્ટીમરમાં જ રાખી ગરમ થવા રાખી દઈશું। અહીં સ્ટીમર સારી રીતે ગરમ થઈ ગયું છે। હવે તેને ખોલીને અંદર મૂકેલી પ્લેટને ઓઇલ વડે ગ્રીસ કરી લઈશું। ગ્રીસ કર્યા બાદ તેમાં લોચાનું બેટરને ઉમેરી દઈશું। આ રીતે પોર કરી શકાય એ રીતે બેટરનું કન્સિસ્ટન્સી હોવી જોઈએ। હવે સારી રીતે ફેલાવીને ઢાંકણ બંધ કરી દઈશું અને બેટરને 5 થી 10 મિનિટ જેવું ધીમી આંચ પર આપણે થવા દઈશું। 10 મિનિટ બાદ ચેક કરી લઈશું। નાઇફ એકદમ ક્લીન આવે છે, જેથી લોચો સારી રીતે કૂક થઈ ગયો છે। પ્લેટને બહાર કાઢી લઈશું। લોચો આપણો બનીને તૈયાર થઈ ગયો છે। તેને ચમચાથી કાઢી લઈશું। તમે જોઈ શકો છો લોચાનું ટેક્સચર એકદમ પરફેક્ટ અને કેટલું સરસ આવ્યું છે। આવો લોચો તમે બહાર પણ નહીં ખાતો હોય તેવો લોચો આ રીતથી ઘરે બની શકે છે। હવે તેમાં ગરમ ગરમ લોચો હોય ત્યારે જ બટર ઉમેરી દઈશું, અથવા તો તમે મેલ્ટેડ બટરનો પણ ઉપયોગ કરી શકો છો। ત્યારબાદ એક પ્લેટમાં ગરમા ગરમ લોચો અને લોચોની સ્પેશિયલ ચટણી સાથે સર્વ કરી લઈશું। લોચોની સ્પેશિયલ ચટણીનો વિડીયો લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે। એ રીતે તમે ચટણી બનાવશો તો તે તદ્દન બહાર જેવી જ બનશે અને લોચો સાથે ખાવાની ખૂબ જ મજા આવશે। તો લોચો સર્વ કરી તેને ડુંગળી વડે ગાર્નિશ કરીશું। ઉપરથી સેવને સ્પ્રિંકલ કરી લઈશું અને લોચોનો મસાલો તો ખરો જ, તો તેને પણ સ્પ્રિંકલ કરી લઈશું અને લીલા ધાણાથી ગાર્નિશ કરી લઈશું। આ લોચો તમે એકવાર ખાશો તો આંગળીઓ ચાટતા રહી જશો અને બહારથી લાવવાનું બંધ કરી દેશો। આ રીતથી તમે લોચો બનાવશો તો લોચાનું યોગ્ય ટેક્સચર જળવાઈ રહેશે અને તમારે બહારથી લાવવાની જરૂર જ નહીં રહે। તમારે જ્યારે ઈચ્છા થાય ત્યારે ઘરે જ ચોખ્ખો લોચો બનાવી શકશો। આ લોચાને અત્યારે બાળકોને પ્યારું ચીઝથી પણ ગાર્નિશ કરી શકો છો, જેથી ના ભાવતો હોય તો પણ તે ખાઈ લેશે। તો આ રીતે પરફેક્ટ માપ સાથેનો અને પરફેક્ટ ટેક્સચર સાથેનો
સુરતી લોચો તમે પણ ઘરે જ બનાવી શકો છો. તમારે સુરત જવાની જરૂર નહીં રહે. આ રેસીપીથી તમે સુરતી લોચો બનાવો અને કેવો બને છે એ મને કમેન્ટ સેક્શનમાં જણાવજો. સુરતી લોચાના રસિકોને આ રેસીપીથી લોચો બનાવીને ખવડાવજો. ખૂબ જ ટેસ્ટી એવો લોચો બનશે અને સુરત દુકાન પર જઈ અને લોચો ખાવાની જરૂર નહીં રહે. જો રેસીપી ગમી હોય તો કમેન્ટમાં યસ લખજો. ફરી મળીશું આવી જ એક રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Thanks for watching.